નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ જય ભારત. ઓશન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર આ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણું ચેપ્ટર ચાલી રહ્યું છે જૈવિક ક્રિયા, લેક્ચર નંબર 4. ઇમ્પોર્ટન્ટ લેક્ચર, બોર્ડમાં પૂછાઈ ગયો વારંવાર એ લેક્ચર. આની પછીનો લેક્ચર પણ ઇમ્પોર્ટન્ટ હશે. તો મિત્રો, આગળના 3 લેક્ચરને જોયા બાદ જો બાકી હોય તો એકવાર ફરીથી જોઈ લેજો. આ ઇમ્પોર્ટન્ટ, આ તમને બધે દેખાશે. આ કયો લેક્ચર ચાલે ને જોઈ લેજો. લેક્ચર 4 આવ્યા છે. આપણો સવાલ જોઈ લઈએ. મનુષ્યનું પાચન તંત્ર વિદ્યાર્થી મિત્રો આકૃતિ દોરીને સમજાવો. અને આ બોર્ડની પરીક્ષામાં હમણાં જુલાઈ મહિનાની પરીક્ષામાં પણ પૂછાઈ ગયો. ખાલી આકૃતિનું નામ નિર્દેશન 4 માર્ક્સમાં પૂછાણું. 4 માર્ક્સમાં સમજી લેજો. આકૃતિને મસ્ત દોરો. એમનું આ બધું જે છે એનું નામ નિર્દેશન મુખ, કંઠનળી, અન્નળી, જઠર, નાનું આંતરડું એ બધું જ છે. એ બધું જ આપણે શાંતિપૂર્વક શીખવાનું છે. રાઈટ? તો મનુષ્યના પાચન તંત્રના ભાગ જે છે એ ભાગ કેટલા આવે એ હું તમને દોરીને બતાવી દીધેલા છે. તો પહેલા અહીંયા લખી દઈએ મનુષ્યનું પાચન તંત્ર મિત્રો કેટલા ભાગમાં વહેંચાયેલું છે. તો મિત્રો, મનુષ્યનું પાચન તંત્ર યાદ રાખો 8 ભાગમાં વહેંચાયેલું છે. તમારી ચોપડીમાં ગમે એટલા આપ્યા હોય તમે મને સાંભળજો, અને હું જે બોલું છું જે ચાવી આપું ને આ ચાવીની પીડીએફ પણ આપણી ઓશન કોચિંગ ક્લાસીસના પ્લેટફોર્મ પર પ્લે સ્ટોર ઉપરથી તમને એ એપ્લિકેશન ડાઉનલોડ કરીને એમાં મળી રહેશે. અને શોર્ટકટ ચાવી પણ લઈ લેજો. તો મનુષ્યનું પાચન તંત્ર આકૃતિ દોરીને સમજાવો. મોસ્ટ ટાઈમપી 4 માર્ક્સનો પ્રશ્ન છે. મોસ્ટ ટાઈમપી 4 ગુણનો પ્રશ્ન છે મિત્રો. તો પહેલો પોઈન્ટ લખવાનો, મનુષ્યનું પાચન તંત્ર નીચેના ભાગમાં વહેંચાયેલું છે. નંબર 1 મુખ. આ લાઈન ટુ લાઈન જ હાલે. હા, મુખ. ત્યારબાદ છે કંઠનળી, ત્યારબાદ છે અન્નનળી, ત્યારબાદ છે મુખ, કંઠનળી, અન્નનળી અને જઠર. 5મો ભાગ છે નાનું આંતરડું. 5મો ભાગ છે નાનું આંતરડું. 6થો ભાગ છે મોટું આંતરડું. 7મો ભાગ છે મળાશય. અને 8મો ભાગ છે મળદ્વાર. તો મનુષ્યનું પાચન તંત્ર 8 ભાગમાં વહેંચાયેલું એવું લખી દેવાનું. 8 ભાગ નામ લખી દો પહેલા. મુખ, કંઠનળી લાઈનમાં જ યાદ રાખજો. ખોરાક મુખમાંથી ડાયરેક્ટ મોટા આંતરડામાં ન જાય, મુખમાંથી પછી કંઠનળીમાં જ જાય, એટલે લાઈનમાં જ યાદ રાખવું પડે. મુખ, કંઠનળી, અન્નળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અને મળદ્વાર. વિદ્યાર્થી મિત્રો, આ આપણા 8 ભાગોને હું 4 પાર્ટ્સમાં વહેંચું છું મારી ભાષામાં. હું આ જે 3 પાર્ટ્સ છે ને મુખ, કંઠનળી અને અન્નળી એને પાર્ટ્સ 1 કહું, એટલે કે સ્ટેપ 1 કહું છું. જઠર છે એને હું મિત્રો સ્ટેપ 2 કહું છું. હું મારી રીતે કરું છું, શોર્ટકટ ચાવી આપું છું. આ બંનેને નાનું આંતરડું મોટું આંતરડું સ્ટેપ 3 કહું છું. અને મળાશય અને મળદ્વારને સ્ટેપ 4 કહું છું. આજના વિડીયોના લેક્ચરમાં આપણે સ્ટેપ 1 અને સ્ટેપ 2 કરવાના છીએ. એટલે કે મુખ, કંઠનળી, અન્નળી ને જઠર. અને આની પછીના લેક્ચરમાં આ બધા ભાગ સ્ટેપ 3 અને સ્ટેપ 4 લેશું. આજે 1 ને 2 લઈએ. આ બધા પાર્ટ્સ તમે અહીં જોઈ શકો છો. જો અન્નળી ક્યાં છે, મોં ક્યાં છે, જઠર ક્યાં છે, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય, મળદ્વાર, યકૃત. શરીરની સૌથી મોટી ગ્રંથિ બોર્ડમાં પૂછાય. શરીરની સૌથી મોટી ગ્રંથિ કઈ? આ લખી નાખો બધા 1 માર્ક્સમાં. યકૃત 1 માર્ક્સમાં પૂછાઈ શકે. મુખ ગુહા આખું પાચન તંત્ર છે મનુષ્યનું. આકૃતિ દોરવાની
આનો આ ટાઈપનો આખો શેપ દોરવાનો, રાઈટ, અને પછી એના જઠર ને બધું દોરી દેવાનું. ચાલો 8 ભાગમાં સ્ટેપ 1 શીખીએ આપણે. સમજો તો સ્ટેપ નંબર 1, સૌથી પહેલા મુખ, કંઠનળી, અન્નનળી. તો સ્ટેપ 1 માં આપણે સૌથી પહેલા લખીએ અહીંયા મુખમાં પાચન. જોજો ચાવી દોરીશ, દોરતા જજો અને બોલું એવું લખતા જજો. મુખમાં પાચન, અને આમાંથી એક એક મકસદ પ્રશ્ન નીકળશે. સૌ પ્રથમ મિત્રો ખોરાક મુખમાં આવે છે, હું બોલું એવું લખી દેવાનું. તમારે સ્ટાર પાડીને લખવાનું છે મુખમાં પાચન, અંડરલાઈન કરો ને એમાં પેલો પોઈન્ટ પાડો. સૌ પ્રથમ ખોરાક મુખમાં આવે છે. મુખમાં દાંત વડે ખોરાક ચવાય છે, અને પ્લસ એટલે અને તેના નાના નાના ટુકડા થાય છે. શું બોલ્યો વિદ્યાર્થી મિત્રો? કે સૌથી પહેલા આપણે કોઈ ખોરાક ખાઈએ આપણા મુખમાં જાય, મુખમાં દાંત હોય, દાંત વડે ખોરાક ચવાય એટલે નાના નાના એના શું થાય? ટુકડા. બીજો પોઈન્ટ, આ મુખમાં લાળ ગ્રંથિમાંથી, પોઈન્ટ પાડી લખજો, આ ચાવી દોરું છું, ચાવી યાદ રાખજો, અને આની પીડીએફ જોતી તો આપણી એપ્લિકેશન ઉપર છે. મુખમાં લાળ ગ્રંથિમાંથી સ્ત્રવતો લાળરસ એ શું કરે? તો એ ખોરાકને મિત્રો ભીનો, ખોરાકને ભીનો અને પોચો બનાવે છે. એટલે આ પોઈન્ટ કઈ રીતે લખવાનો? એટલે આપણા જીભની અંદર જે લાળ રસ છે એમાં એની સાથે ખોરાક ભળે છે, એટલે ખોરાકને ભીનો અને પોચો બનાવે છે. બીજો પોઈન્ટ, લાળ રસમાં રહેલો, મોસ્ટ ટાઈમ બી શબ્દ, લાળ રસમાં રહેલો એમાઇલેજ ઉત્સેચક, એમાઇલેજ ઉત્સેચક એ શું કરે? તો ખોરાકમાં લાળ રસ રહેલો હોય છે, રાઈટ? તો નવો પોઈન્ટ લખવાનો, લાળ રસમાં, ખોરાકની જીભ જે છે, જીભમાં લાળ રસ હોય, લાળ રસમાં રહેલો એમાઇલેજ ઉત્સેચક મિત્રો સ્ટાર્ચનું શર્કરામાં રૂપાંતર કરે છે. સ્ટાર્ચનું કેમાં? શર્કરામાં રૂપાંતર કરે છે, અને ત્યાંથી ખોરાક આગળ વધીને આપણી પાચન નળીમાં જાય છે. જોઈ લેજો ગ્રાઇડમાં એક એક પોઈન્ટ આવો જ આપ્યો છે, આ ચાવી દોરું છું. અને પાચન નળીમાંથી ખોરાક સ્ટેપ બાય સ્ટેપ કંઠ નળીમાં જાય છે, કંઠ નળીમાંથી ખોરાક અન્ન નળીમાં જાય છે, અને અન્ન નળીમાંથી ખોરાક ક્યાં જાય છે? જઠરમાં જાય છે. આ જે આખું દોર્યું છે ને એને તમારે યાદ રાખવાનું છે, અને આની ચાવી તમને પીડીએફમાં મળી રહેશે આપણી ક્લાસીસની એપ્લિકેશન ઉપર. પહેલો પોઈન્ટ બોલતો જાઓ. સૌ પ્રથમ મુખ વડે ખોરાક લેવાય છે. નવો પોઈન્ટ, દાંત વડે ખોરાક ચવાય છે ને નાના નાના ટુકડા થાય છે. લાળ ગ્રંથિમાંથી સ્ત્રવતો લાળ રસ ખોરાકને ભીનો અને પોચો બનાવે છે. લાળ રસમાં રહેલો એમાઇલેજ ઉત્સેચક સ્ટાર્ચનું શર્કરામાં રૂપાંતર કરે છે, અને ખોરાક આગળ વધીને પાચન નળીમાં, પાચન નળીમાંથી ખોરાક કંઠનળી, અન્નનળી અને છેલ્લે ક્યાં જાય છે? જઠરમાં. સ્ટેપ 1 અહીંયા ક્લિયર થઈ ગયું. સ્ટેપ 2 યાદ કરો, જઠર હતું. હા, તો જઠરમાં પાચન સમજીએ. તો હવે અહીં લખવાનું જઠરમાં પાચન, સ્ટાર પાડીને લખવાનું. શું લખવાનું? જઠર. અહીં લખવાનું જઠરમાં પાચન. તો મિત્રો સાંભળજો, જઠરમાં પાચન. તો પહેલો પોઈન્ટ, જઠરમાં જઠર ગ્રંથિઓ આવેલી હોય છે. જઠરમાં શું આવેલી હોય છે?
જઠર ગ્રંથિઓ, આ જઠર ગ્રંથિઓ એ મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે HCl પેપ્સિન ઉત્સેચક અથવા પેપ્સિનોજન ઉત્સેચક, પેપ્સિન ઉત્સેચક અને શ્લેષ્મનો સ્ત્રાવ કરે છે. આ ત્રણના નામ યાદ રાખવાના છે, આસાનીથી રહી જાય છે. જઠરમાં જઠર ગ્રંથિઓ આવેલી હોય છે. આ જઠર ગ્રંથિઓ મંદ HCl, પેપ્સિન ઉત્સેચક અને શ્લેષ્મનો સ્ત્રાવ કરે છે. હવે આ જે સ્ત્રાવ થાય છે એને મિત્રો જઠર રસ કહે છે. શું કહે છે? જઠર રસ કહે છે. હવે આ મંદ HCl નું કામ શું છે સર? તો મંદ HCl એટલે મુખમાંથી ખોરાક ક્યાં આવ્યો? જઠરમાં આવ્યો. જઠરમાં શું હોય? જઠર ગ્રંથિઓ અને જઠર ગ્રંથિઓ આનો સ્ત્રાવ કરે એટલે ખોરાક એસિડ વાળો બને. કેમ કે ખોરાક મંદ HCl સાથે ભળે, હાઇડ્રોક્લોરિક એસિડ એટલે ખોરાક HCl સાથે ભળે એટલે એસિડ વાળો બને. હા સર. તો મુખમાંથી ખોરાક મંદ HCl માં આવે છે એટલે બોલવાનો અહીંયા મંદ HCl એ એસિડિક માધ્યમ તૈયાર કરે છે. કયું માધ્યમ? એસિડિક માધ્યમ તૈયાર કરે છે. અને આ જે ભાઈ છે ને પેપ્સિન, એ પેપ્સિન ઉત્સેચકની ક્રિયામાં મદદ કરે છે અને પેપ્સિન ઉત્સેચકની ક્રિયામાં મદદ કરે છે. સમજી લેજો, આવી રીતે જ લખવાનું છે. નવો પોઈન્ટ, મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એ એસિડિક માધ્યમ તૈયાર કરી પેપ્સિન ઉત્સેચકની ક્રિયામાં મદદ કરે છે. અહીંયા લખવાનું નવો પોઈન્ટ, પેપ્સિન ઉત્સેચક એ ખોરાકના નાના કણોમાં અથવા ખોરાકને નાના કણોમાં ફેરવે છે. પેપ્સિન ઉત્સેચક એ ખોરાકને નાના કણોમાં ફેરવે છે. શ્લેષ્મ, તો શ્લેષ્મ એ મંદ HCl, શ્લેષ્મ એ મંદ HCl અને પેપ્સિન ઉત્સેચક, પેપ્સિન ઉત્સેચકની ક્રિયામાં રક્ષણ આપે છે. શું આપે છે? રક્ષણ આપે છે. અને આ જઠરમાંથી ખોરાક નાના આંતરડામાં આવે છે. અને બહુ મહત્વનો પોઈન્ટ બોલી રહ્યો છું. આ જઠરમાં જે ખોરાકનું નિયંત્રણ થાય છે તો લખવાનું નવો પોઈન્ટ, મુદ્રિકા સ્નાયુ પેશી દ્વારા, મુદ્રિકા સ્નાયુ પેશી દ્વારા જઠરના આ ખોરાકનું નિયંત્રણ થાય છે. શું થાય છે? નિયંત્રણ. એટલે પરીક્ષામાં પૂછાય કે જઠરમાં જે ખોરાક છે એનું નિયંત્રણ કોના દ્વારા થાય? તો મુદ્રિકા સ્નાયુ પેશી દ્વારા. તો આ વિડીયોમાં તમે શું જોયું મિત્રો? સ્ટેપ 1 ને સ્ટેપ 2, મુખ, કંઠનળી, અન્નળી. સ્ટેપ 1 અને સ્ટેપ 2 શું હતું? જઠર. તો મુખમાંથી ખોરાક જઠરમાં આવ્યો. હવે જઠરમાંથી ખોરાક ક્યાં આવશે? નાના આંતરડામાં. તો આપણે આ વિડીયોમાં શાંતિપૂર્વક તમારે આકૃતિ દોરવાની ને 2 પાર્ટ્સને યાદ રાખવાના છે. કેટલા પાર્ટ્સને? 2 પાર્ટ્સને. અને શાંતિથી 2 પાર્ટ્સ આ વિડીયોમાં લઉં છું. હવેના વિડીયોમાં હવે લેક્ચર 5 આવશે. એમાં નાના આંતરડામાં પાચન, મોટા આંતરડામાં વાચન અને મળાશય ને મળદ્વાર. એટલે પાચન તંત્ર આપણે 2 ભાગમાં પૂરું કરી દઈશું. તો મિત્રો આ વિડીયોને વારંવાર શેર કરો, લાઈક કરો ખાસ, અને સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી દો. તમારા મિત્ર સર્કલ સુધી આ વિડીયોની લિંક શેર કરો. મિત્રો કોઈક વસ્તુની ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, શોર્ટકટ ચાવી આપી રહ્યો છું, અને એની PDF જોતી હોય ને તો આપણી ઓસમ કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પ્લે સ્ટોર પર મુકાઈ ગયેલી છે. એમાંથી તમે PDF પણ ખરીદી શકો છો. આપનો ખૂબ ખૂબ આભાર. નેક્સ્ટ વિડીયોમાં મળીશું આગળના લેક્ચર નંબર 5માં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.